મેં બહુ વખત પહેલાં મારી ડાયરીમાં મેં લખ્યું હતું કે ભાષાંતર કરતા શીખો. ભાષાંતર એટલે શું? ટ્રાન્સલેશન. એટલે સમજો એક વર્ડ હોય અને પછી એનું ભાષાંતર કરવાનું કહું એટલે બીજી ભાષામાં એ જ વર્ડ ના. આમ હું જે સાધના બતાવું છું ને ભાષાંતરની, એ સેમ લેંગ્વેજમાં કરવાનું છે. એટલે તમે ગુજરાતીમાં લખતા હો તો ગુજરાતીમાંથી જ ગુજરાતીનું ભાષાંતર. એટલે શું સમજ્યા તમે? કે તમે જે શબ્દ બોલો છો એકચ્યુઅલ શું ભાવ છે, હું એ રીતે એટલે ભાવાંતર કહું. પણ હવે ભાવાંતર સમજાવો એની પેલા ભાષાંતર તો સમજ. એટલે હું બોલીશ ભાષાંતર જ, પણ મધુર શબ્દમાં તમે તમારો કોઈ બીજો ભાવ પોષતા હોવ છો. ભલે ને દુનિયાને ઠગવાનું તો જ્યારે તમને બંધ કરવો હોય ત્યારે કરજો, પણ પોતાને ઠગવાનું આજે જ બંધ કરો. આટલી હિંમત તો લાવો જ, આટલી તો મુમુક્ષુતા લાવો કે મને એનું ભાષાંતર ખબર હોવું જોઈએ. એટલે કે ભાવાંતર, કે એકચ્યુઅલ ભાવ મારો શું છે ને હું બોલી શું રહ્યો છું. જ્યારે તમે કહો કે શાંત સ્વીકાર કર્યો ત્યારે બ્રેકેટમાં લખવું એની સામે બોલવાની મારી હિંમત નથી, એમ ભાષાંતર કરી દેવાનું. અને પછી જ્યારે તમે એ સેન્ટેન્સ વાંચો ને ત્યારે ભાષાંતર જ વાંચવાનું કે મેં કોઈ સંભાવ રાખ્યો નથી, મારામાં ગટ્સ નથી. તમે કોઈના ઘરે ગયા, પેલા ઘરવાળાએ કીધું શું પીશો? બિકોઝ તમારા મોઢા પરથી એવું લાગે છે કે તમે જમવા જ રોકાઈ જવાના છે. એટલે પહેલાથી જ કીધું કે શું પીશો, આવો બેસો જમીને જ જવાનું છે એવું નહીં કીધું. બરાબર ઇન્સ્ટ્રક્શન સાંભળજો તમે. એટલે કે શું પીશો? ચા કોફી? એટલે કીધું દૂધ મળશે? તો કે આ ચોક્કસ મળશે. અને બેન અંદરથી એક ગ્લાસ ભરીને દૂધ લઈ આવ્યા. ભાઈ પીવા ગયા. મોડું દૂધ હતું. એ જ ગ્લાસમાં દૂધમાં ખાલી સ્ટ્રોબેરી ક્રશ કરીને નાખી હોય ને તો આપણે 2 ગ્લાસ પી શકીએ. સાકર નાખી હોય ને તો ગળે ઉતારવું એ ભાઈ માટે બહુ ડિફિકલ્ટ હતું. પણ એને કીધું નહીં. એને કીધું નહીં બેનને કે આ મોલું છે ને થોડી સાકર લાવો ને. ક્યાં બેનને તકલીફ આપવી હવે? એકચ્યુઅલી તકલીફ આપવાનો ભાવ નહોતો. એકચ્યુઅલી કબૂલાત જે કરવી પડે ને કે મને મોલું દૂધ ભાવતું નથી અને મને સાકરવાળું દૂધની ટેવ છે, આ કબૂલ કરવું નહોતું. એટલે હકીકતમાં કબૂલાત નથી કરવી, પણ બોલશો શું? હવે દૂધ લેવા તો બેનને મોકલા અંદર, તો એક સાકર લેવામાં કેટલી બધી તકલીફ, પણ બોલવાનું શું કે તકલીફ આપવી નથી. હવે હજી તો આગળ વાત કરું છું કે તકલીફ ખરેખર ક્યાં શરૂ થઈ. મોલા દૂધમાં એકચ્યુઅલી કોઈ તકલીફ જ નથી. મુખમાં દૂધ, મોલું દૂધ અને મનમાં ગળ્યું દૂધ, એની સરખામણી આ બધી તકલીફ ઊભી કરે છે. મોંમાં ને મનમાં જુદું હોય ને તો સરખામણી થાય, અને સરખામણી થાય તો પેલું વધુ ન ભાવે. ભાષાંતર. તું જ્યારે બોલે સાહેબ મને સેવા જોઈએ છે, વેરી ગુડ, સેવા તો સારી ચીજ, પણ તારે તો ભાષાંતર કરવાનું ને એનું. તો તારે લખવાનું પણ તમે દેખાતા હોય એવી સેવા, તમારી પર્સનલ સેવા, તમારું ભોજન. મને પેલું તમે કહો કે ભોજન કરીને ગરીબોમાં આપો, એવી સેવા નહીં આપી દેતા, એ તો મહા બોરિંગ છે. પણ તમારા માટે કરવાનું હોય, પછી ભલે એક કાકડી સમારવાની હોય તો પણ ખુશ ખુશ, પણ તો ભાષાંતર એમ કર કે મારે મારો સ્વાર્થ પોષવો છે. અને જ્યારે તું એમ બોલે કે મને કેવા કેવા ભાવ થાય, તારે ખાલી બ્રેકેટ જ વાંચવાનું. અહીંયા પણ મેં મારો સ્વાર્થ પોષવાની જ કોશિશ કરી અંડર ગુડ નેમ્સ. કેટલી ચીજનું જ્યારે હું ભાષાંતર કરવા જાઉં છું તો એક્ઝેક્ટ વિપરીત મળે છે. એટલે જ્ઞાની કહે છે કે જો આ તું ભાષાંતર વાળી જ ભાષા બોલવાનું હોય ને, એટલે કે તારી ચીજમાં બધે જ બ્રેકેટ જ હોય, મીન્સ યુ મીન એકચ્યુઅલી ધીસ બટ યુ સે સમથિંગ. તને સમજવા માટે કોઈ દુભાષીઓ જોઈશે, ઇન્ટરપ્રેટર, ટ્રાન્સલેટર, એવો કોઈ જોઈશે, કારણ કે તને જ ખબર નથી તું શું બોલી ગયો. એટલે એ ટ્રાન્સલેટર છે સદગુરુદેવ. કારણ કે સદગુરુ તો કે તને તારી જાત સમજ ન પડતી હોય તો મારે સમજાવવાનું છે. તું જો તારા ભાષાંતર તો રહેવાના જ, પણ તું જ તારા ભાષાંતરો વાંચી શકતો હોય તો પછી મારું કામ છે જ નહીં. તારે વાંચવાનું ને તારે સુધારવાનું. પણ તું જે બોલે છે અને હોય છે જુદું,
ભાષાંતર ન વાંચી શકતો હોય તો મારે સ્ટેજ પર આવવું પડે. તો આવા સદગુરુ રૂપી દુભાષ્યા મળ્યા છે ને, એટલે તમે નિખાલસ ન બી રહો કે મૂળ બી રહ્યો. કોઈ વાર અજ્ઞાન હોય, કોઈ વાર પ્રમાદ હોય, એટલે અવિચાર હોય. પણ જો સદગુરુની નિશ્રા હોય તો આ બધી ચીજ છતી થવાની અને નીકળવાની. પણ લોટ ઓફ ઇન્ક્લિનેશન ફોર ઇનર વર્લ્ડ વિચ નો બડી નોઝ, બિકોઝ તમારી ખરાબી પણ કોઈ જાણતું નહોતું. કે જ્યારે તમે શાંત સ્વીકાર બોલો ત્યારે અંદર તો તમને આમ કેવો આર્ત ધ્યાન કે રૌદ્ર ધ્યાન ચાલે એ બી કોઈને ખબર નહોતી. અને તમે સુધરી જશો, ભીતર ધર્મ ધ્યાનમાં જશો એ બી ખબર નથી પડવાની. એનો પુરુષાર્થ. તારું 80% શાંત સ્વીકાર છે ને અશાંત સ્વીકાર છે, કાં તો અશાંત અસ્વીકાર. તું આર્ત ધ્યાન બી ખૂબ કરે ને રિએક્શન બી ખૂબ કરે છે, એટલે અશાંત અસ્વીકાર. કેટલી વખત અશાંત પણ સ્વીકાર, ગટ્સ નથી. એટલે મનમાં બલિયા કરે છે પણ બહાર કહે છે ઓકે બસ તો ચલો વી નાવ એન્ડ ધીસ મેટર, પણ ઇટ નેવર એન્ડ્સ ઇનસાઇડ. તમારી ઘડિયાળ ત્યાં જ અટકી જાય. કેટલી વખત શાંત અસ્વીકાર, એટલે યુ શટ ધ મેટર. વિકલ્પો નથી કરતા પણ એ ચીજનો તે રિએક્શન તે રજિસ્ટર કરાવે. અને ચોથું છે શાંત સ્વીકાર. કેટલીય વાર તમે તમારા મનને સમજાવો કે છોડી દે ને, હવે શાંત સ્વીકાર કર, હવે આ તો આવો જ છે, આવી જ છે વગેરે. ભલે ને વાપરો, મારી ભાષા છે પણ વાપરો, પણ તમારું ભાષાંતર કરી દો કે કંઈ થઈ શકે એવું નથી એટલે જ. હા તો આ ન કરું તો બીજું જે બી કરીશ એમાં મને નુકસાન છે એટલે મેં આ કર્યું. શાંત સ્વીકાર માટે કેવી મુમુક્ષુતા જોઈએ. તારું બધું તો ગટ્સ ન હોય તો બધાનું શાંત સ્વીકાર જ થાય. કારણ કે જેની પાસે બુદ્ધિ હોય ને ગટ્સ હોય એને જ આ પ્રોબ્લેમ છે ને શાંત સ્વીકારનો. બીજા બધા પાસે ન બુદ્ધિ છે અને ન હિંમત છે, તો એ તો શાંત સ્વીકાર જ કરવાનો જ, પણ એ કંઈ મોક્ષ માર્ગમાં નથી. એટલે આ ભાષાંતર કરવાની ખાલી આદત રાખો કે એકચ્યુઅલ શું છે એ બ્રેકેટમાં મૂક અને તારે જે બોલવું હોય તે બોલ. હમણાં આટલું જ ફોકસ કર કે તારી આગળ તું ખુલ્લો રહે. એટલે આ એક ભાષાંતરની સાધના બરાબર કરજો. ભાષાંતર વાંચવાનું, હું પોતાને સુધારવાની પણ વાત નથી કરતો. ખાલી જાણો પોતાને જેમ છે તેમ. સુધારવાનું બલ દોષો જ આપશે તમને અને એની વ્યાકુલતા જ તમને છોડવાની વાત કર. મારે એમાં કોઈ ઇન્સ્પાયર કરવાની જરૂર નથી.